चलो विद्यार्थी मित्रों, हमें आज आप रीत नंबर त्रण त्याग नु प्रमाण आप अंदर थोड़ा विशिष्ट दाखिल से आप भाना छे। आप चेप्टर नंबर पांच नो अग्यारमो दिवस है। चेप्टर नंबर पांच प्रवेश अंदर आप नफा नुकसान नव प्रमाण शोध आना विषय समझूती है मेलवता रहेला छे। तेनी अंदर रीत नंबर एक रीत नंबर बे आप कम्प्लीट करी। रीत नंबर त्रण छे तेनी आपणे शुरुआत करी अने आ रीत छे तेना बे दाखला आपणे गई काले पण समजावी। आनी अंदर रीत तेज छे परंतु थोड़ूक तेनी अंदर विशिष्ट रीते रकम आपेली छे, तो ते कई रीते करवू ते आपणे समजवानुं छे। एटले आजे आपणे रीत नंबर त्रण त्यागनुं प्रमाण आपेल होय त्यारे नवुं प्रमाण शोधवुं तेनी अंदर पेज नंबर 205 ऊपर तमने रकम आपेली छे। एमां दाखला नंबर 3 नो 7 गई काले आपणे तमने छठ्ठू करावेलुं हतुं। आजे दाखला नंबर 3 एनुं 7મું છે એની રકમ વાંચું છું। તેમાં પહેલા તમને કીધું છે A B અને C 20% 40% અને 40% ના પ્રમાણમાં નફો નુકસાન વહેતા ભાગીદારો છે। 20% 30% 40% અને 40% એટલે અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, તમને ત્રણ ભાગીદારો જૂના ભાગીદારો આપેલા છે। અત્યાર સુધી આપણને ચાર બે જ ભાગીદારો આપેલા હતા, અહીં જૂના ભાગીદારો ત્રણ છે A B અને C 20% 40% અને 40% એટલે કે 20% એટલે 20ના છેદમાં 100, 40% એટલે 40ના છેદમાં 100 અને 40% એટલે 40ના છેદમાં 100। ત્યાં બિંદુ બિંદુ કેન્સલ થઈ જાય, બિંદુ બિંદુ કેન્સલ થઈ જાય, બિંદુ બિંદુ કેન્સલ થઈ જાય। પછી અહીંયા છેદમાં 10 છે એટલે કોમન પ્રમાણ નીકળી શકે 2:4:4। હવે જો તમારે હજી કોમન કાઢવા હોય 2 × 2 = 2, 2 × 4 = 2, 2 × 4 અહીં કોમન નીકળશે 1:2:2 એટલે અહીં તમને જૂનું પ્રમાણ 1:20 40% 40% તમને કીધેલું હતું એટલે 20ના છેદમાં 100 40ના છેદમાં 100 40ના છેદમાં 100 બિંદુ બિંદુ કેન્સલ થઈ જાય એટલે 2ના છેદમાં 10 4ના છેદમાં 10 4ના છેદમાં 10 છેદ સરખા હોય એટલે પ્રમાણ નીકળે 2:4:4 તો 2 કોમન કાઢીએ એટલે આપણે જૂનું પ્રમાણ મળે છે 1:2:2 આ આપણું નફા નુકસાનનું જૂનું પ્રમાણ છે। તો તમને 20% 40% અને 40% આ રીતે આપેલું છે તેના પરથી આપણને નફા નુકસાનનું જૂનું પ્રમાણ છે તે મળેલું છે। અત્યાર સુધી દાખલાની અંદર તમને બે જ ભાગીદારો આપેલા હતા, જ્યારે આ દાખલાની અંદર તમને ત્રણ ભાગીદારો છે તે આપેલા છે। પછી આગળ તમને કીધું છે કે ડી ને નફામાં 1/8 ભાગે નવા ભાગીદાર તરીકે પ્રવેશ આપ્યો એટલે નવો ભાગીદાર ડી છે અને તેને 1/8 ભાગે પ્રવેશ આપ્યો છે એટલે ડી નો ભાગ બરાબર 1/8। પછી ખાસ તમે લીટી કરી લેજો ડી તેનો ભાગ બી અને સી પાસેથી 3:2 ના પ્રમાણમાં મેળવશે। આની નીચે ખાસ લીટી કરી લેજો ડી તેનો ભાગ બી અને સી પાસેથી 3:2 ના પ્રમાણમાં મેળવશે એટલે કે અહીં તમને ત્યાગનું પ્રમાણ આપેલું છે, પરંતુ ત્યાગની અંદર માત્ર બી અને સી જ ત્યાગ કરે છે। આ ધ્યાન રાખજો, અહીં ડી તેનો ભાગ બી અને સી પાસેથી 3:2 પ્રમાણમાં મેળવશે એટલે કે ત્યાગ છે તે માત્ર બી અને સી જ કરે છે, એ ભાગીદાર છે તે કોઈ પણ પ્રકારનો ત્યાગ કરતો નથી। આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે, તમને જૂનું પ્રમાણ આપ્યું છે, નવા ભાગીદારનો નફાનો ભાગ આપ્યો છે અને ત્યાગનું પ્રમાણ આપેલું છે, પરંતુ તમે રકમમાં જોઈ શકો છો મેં બોર્ડ ઉપર લખેલું છે કે ત્યાગનું પ્રમાણ છે એ માત્ર બી અને સી નું જ આપેલું છે એટલે કે ડી ને જે ત્યાગ ભાગ મળે છે તેના માટે માત્ર બી અને સી જ ત્યાગ કરે છે। તો આપણે પહેલા બી અને સી નો જ આપણે ત્યાગ શોધીશું એટલે આપણું ત્યાગનું સૂત્ર ગઈકાલે કરાવેલું હતું તે જ, ત્યાગ બરાબર નવા ભાગીદારનો ભાગ ગુણ્યા ત્યાગનું પ્રમાણ બરાબર। અહીં ગઈકાલે આપણે જે સૂત્ર લીધું હતું તે
ભાગીદારોએ કરેલો ત્યાગ બરાબર નવા ભાગીદારનો ભાગ ગુણ્યા ત્યાગનું પ્રમાણ. અહીં તમે જોઈ શકો છો કે ત્યાગ છે એ માત્ર ને માત્ર બી અને સી જ કરે છે, એટલે નવા ભાગીદારનો જે ભાગ છે એ માત્ર કોણ મળે છે, કોણ ત્યાગ કરે છે, બી અને સી. તો ત્યાગ છે એ આપણે માત્ર કોનું શોધવાનું છે, બી અને સી નો જ આપણે ત્યાગ શોધવાનું છે. એટલે ભાગીદાર બી નો ત્યાગ બરાબર નવા ભાગીદાર નો ભાગ, એટલે નવો ભાગીદાર બી છે એનો ભાગ 1/8 ગુણ્યા ત્યાગ નું પ્રમાણ 3/2, એટલે 3 ને 2 5, તો 3/5, તો 3 × 1 = 3 ને 8 × 5 = 40. ભાગીદાર બી નો ત્યાગ 3/40. ત્યારબાદ ભાગીદાર સી નો ત્યાગ, નવા ભાગીદાર નો ભાગ 1/8 ગુણ્યા ત્યાગ નું પ્રમાણ 2, એટલે 2/5 = 2 × 2 અને 8 × 5 એટલે 40. તો અહીં બી અને સી નો ત્યાગ આપણે મળી જાય છે. હવે આપણે કરીએ છીએ તે જ રીતે નવું પ્રમાણ છે તે આપણે શોધીશું. તો નવું પ્રમાણ છે કોનું શોધવાનું રહેશે, ભાગીદાર એ, ભાગીદાર બી અને ભાગીદાર સી નું. તો સૌ પ્રથમ આપણું સૂત્ર આપણે મૂકી દઈએ, નફા નુકસાનનું નવું પ્રમાણ બરાબર નફા નુકસાનનો જૂનો ભાગ માઇનસ ત્યાગ. ગઈકાલે આપણે સૂત્ર કરાવેલું હતું અને રીત નંબર 2 માં પણ તમારે આ સૂત્ર આવી ગયું છે, નવું પ્રમાણ બરાબર જૂનો ભાગીદાર માઇનસ ત્યાગ. તો સૌ પ્રથમ એક પછી એક ભાગીદાર જોઈએ. તો ભાગીદાર એ નું નવું પ્રમાણ, ભાગીદાર એ નું નવું પ્રમાણ, તેનો જૂનો ભાગીદાર ભાગ છે 1/2, એટલે 1 ને 2 3 ને 2 5, એટલે 1/5. હવે માઇનસ ત્યાગ કેટલો, તો ત્યાગ છે એ કઈ ભાગીદાર કરતો નથી, માત્ર ત્યાગ છે બી અને સી આ બે ભાગીદારો જ કરે છે, તેથી એનું નવું પ્રમાણ 1/5 જ રહેશે. એ ભાગીદાર કઈ ત્યાગ કરતો નથી, એટલે જે જૂનું પ્રમાણ છે એ જ એનું નવું પ્રમાણ થશે. પછી ભાગીદાર બી નું નવું પ્રમાણ, તો બી નું નવું પ્રમાણ બરાબર જૂનો ભાગ 2/5, 2/5 માઇનસ ત્યાગ કેટલો આવ્યો છે 3/40, એટલે માઇનસ 3/40. હવે આપણા નિયમ મુજબ અહીંયા તમને 40 આપેલા છે, તો ગઈકાલે આપણે કરાયું હતું અને આગલાના દાખલાની અંદર પણ કરાયું હતું. અહીં 40 લઈ આવવા હોય તો તમારે 5 ને 8 વડે ગુણવા પડે, 6/8 વડે ગુણશો તો અંશમાં પણ 8 વડે ગુણવા પડશે, એટલે અહીં તમને મળશે 2 × 8, એટલે 16 − 3/40. કારણ કે 6 તો સરખા થઈ જ જાય છે, એટલે 2 × 16 − 3/40, તો 16 − 3 એટલે 13/40. એટલે ભાગીદાર બી નું નવું પ્રમાણ આવશે 13/40. ત્યારબાદ આવશે ભાગીદાર સી નું નવું પ્રમાણ, તો સી નું નવું પ્રમાણ એટલે જૂનો ભાગ કેટલો આપેલો છે 2/5 બરાબર માઇનસ ત્યાગ કેટલો આપેલો છે 2/40, એટલે માઇનસ 2/40. તો 5 ને આપણે કેટલા વડે ગુણવા જોશે, 6/8 વડે ગુણવા જોશે, તો અંશમાં પણ 8 વડે ગુણવાના, તો 8 × 16 − 2 એટલે બરાબર 16 − 2/40, તો 16 − 2/40 એટલે 14/40. રેડી. અને ત્યારબાદ આવશે ભાગીદાર ડી નું નવું પ્રમાણ, તો ડી નું નવું પ્રમાણ, તો આપણે તમને સમજાવેલું છે નવા ભાગીદારનો જે ભાગ છે એ જેનું નવું પ્રમાણ કહેવાય, એટલે અહીંયા આવશે 1/8. હવે આપણો નિયમ છે કે બધાના છેદ છે તે સમાન હોય તો જ પ્રમાણ છે તે નીકળી શકે. તો અહીં છેદમાં તમને 5 આપેલા છે, અહીં તમને 40 આપેલા છે, અહીં તમને 40 આપેલા છે, અહીં તમને 8 આપેલા છે. અહીં 5 આપેલા છે, અહીં 40 આપેલા છે, અહીં 40 આપેલા છે અને અહીં 8 આપેલા છે. તો આપણે જો બધાના છેદ
બધાના છેદમાં 40 લઈ આવવા પડે તો 5 ને આપણે કેટલા વડે ગુણીએ તો 40 આવે 8 વડે બરાબર તો છેદમાં આપણે 8 વડે ગુણીશું તો અંશમાં પણ 8 વડે એટલે 8 એકા 8 અને 5 8 40 અહીં છેદમાં 8 છે ને કેટલા વડે ગુણીએ તો 40 આવે તો છેદમાં 5 વડે તો અંશમાં પણ 5 વડે ગુણવાના થશે એટલે 5 એકા 5 ના છેદમાં 40 હવે બધાના છેદમાં 40 આવી ગયા છે 8 ના છેદમાં 40 13 ના છેદમાં 40 14 ના છેદમાં 40 અને 5 ના છેદમાં 40 તો આના ઉપરથી આપણને નફા નુકસાનનું નવું પ્રમાણ મળી જશે નફા નુકસાનનું નવું પ્રમાણ બરાબર 8 13 14 5 આ આપણા નફા નુકસાનનું નવું પ્રમાણ થશે એટલે ખાસ આ દાખલો છે તે અલગ એટલા માટે છે કે અહીં તમને ત્રણ ભાગીદારો આપેલા છે અને ચોથા ભાગીદારને આપણે પ્રવેશ આપીએ છીએ એક અને બીજી વસ્તુ અહીં ત્યાગનું પ્રમાણ આપેલું છે એમાં માત્ર બે જ ભાગીદારોનું ત્યાગનું પ્રમાણ આપેલું છે એટલે એનો મતલબ એવો થશે કે એ ભાગીદાર છે કોઈ ત્યાગ કરતો નથી એટલે અહીં તમે જે ત્યાગ શોધો તો બે ભાગીદારોનું ત્યાગનું પ્રમાણ આપેલું છે તો બે જ ભાગીદારોનો તમારે આ ત્યાગના સૂત્રથી ત્યાગ શોધવાનો છે પછી આપણું નવું પ્રમાણ બરાબર જૂનો ભાગીદાર માઇનસ ત્યાગ તો એમાં ભાગીદાર એ છે એ કોઈ પણ પ્રકારનો ત્યાગ કરતો નથી તેથી એનું જે જૂનું પ્રમાણ છે 1/5 એ જેનું નવું પ્રમાણ થશે બી અને સી ત્યાગ કરે છે તેની અંદર આપણે સૂત્રનો ઉપયોગ કર્યો જૂનો ભાગ 2/5 માઇનસ ત્યાગ 3/40 સીમા માં ની જ રીતે જૂનો ભાગ 2/5 માઇનસ ત્યાગ 2/40 તો આ રીતે આપણે ગણતરી કરી એટલે આપણે બી નું નવું પ્રમાણ અને સી નું નવું પ્રમાણ મળી ગયું બી છે એ તો નવો જ ભાગીદાર છે એટલે આપણે સમજાવેલું છે કે એનો જે નવો ભાગ છે જેનું નવું પ્રમાણ કહેવાય એટલે 1/8 પછી જ્યારે આપણે પ્રમાણ કાઢવું હોય આપણે દર વખતે કીધું છે ધ્યાનમાં જ રાખજો કે જ્યારે તમારે પ્રમાણ કાઢવાનું હોય ત્યારે છેદ છે એ સમાન હોવા જોઈએ અહીં છેદમાં 5 હતા અહીં 40 હતા ત્યાં 40 હતા અને અહીં 8 હતા તો અહીંયા છેદમાં 40 છે એટલે આ બંને જગ્યાએ આપણે 40 છે તે લાવવા પડે તો 5 ને કેટલા વડે ગુણવા જોઈએ 8 વડે તો જો છેદમાં આપણે 8 વડે ગુણતા હોય તો અંશમાં પણ 8 વડે ગુણીએ 8/40 આવી જાય એ જ રીતે અહીંયા છે 1/8 છે એને 5 વડે છેદમાં ગુણીએ અંશમાં પણ 5 વડે ગુણવાથી આપણે નવું પ્રમાણ છે તે મળી જાય છે તો શાંતિથી 1 મિનિટ આખો દાખલો જોઈ લો એટલે તમને ધ્યાનમાં આવી જશે ગઈકાલે આપણે જે રીત કરાવેલી હતી તે જ રીત છે પરંતુ તેની અંદર અહીં ત્રણ ભાગીદારો આપેલા છે અને નવો ભાગીદાર ચોથો ભાગીદાર છે નવો ભાગીદાર છે અને ત્યાગનું પ્રમાણ છે એ પણ માત્ર બે જ ભાગીદારનું આપેલું છે તો ત્યારે કઈ રીતે દાખલો ગણો તે ખાસ તમારે સમજવાનું છે શાંતિથી દાખલો જોઈ લો અને કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમને કોલ કરીને પૂછી શકો છો વ્યવસ્થિત રીતે આખો એક એક સ્ટેપ જોઈ લો અને ખાસ કઈ રીત છે અને ત્યારે કયા સૂત્રનો ઉપયોગ થયો છે એ ખાસ તમારે જોવાનું છે આજે આપણી આ ત્રીજી રીત છે તે આપણે પૂરી કરીએ છીએ અને રીત નંબર 4 છે તે આપણે શરૂ કરીશું આપણે મોટા દાખલા માટે આ રીત સમજવી ખૂબ જ જરૂરી છે